નમસ્કાર મિત્રો, આજે તમારા માટે એક સરસ વિડીયો લઈને આવ્યો છું। જો તમે પણ સુનો એપથી એઆઈ સોંગ બનાવતા હોય અને તમારા પણ સોંગની અંદર જ્યારે સુનો એપની અંદર તમે કોઈ પણ સોંગ અપલોડ કરો ત્યારે તમારે કોપીરાઇટનો ઓપ્શન આવતો હોય તો આ કોપીરાઇટ તમે કઈ રીતના હટાવી શકો છો। તો વિડીયોને છેલ્લે સુધી જોજો, સ્કીપ ના કરતા। તો ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ મિત્રો આપણે એક સોંગ ડાઉનલોડ કર્યું છે યુટ્યુબ પરથી। આ સોંગને આપણે સુનો પર અપલોડ કરી જોઈએ, જેની અંદર આપણને એરર જોવા મળશે એ એરર આપણે સોલ્વ કરીશું। તો સૌપ્રથમ મેં જે લઈ લીધું છે મરાઠી સોંગ છે અને આ સોંગને આપણે હું સુનો એપ પર અપલોડ કરું છું। આ સોંગ ઓલરેડી યુટ્યુબ પર ઘણા વ્યૂ છે, અત્યારે હાલમાં ટ્રેન્ડિંગ છે, એટલે આપણે જોઈશું કે આમાં કોપીરાઇટ આવે છે કે નહીં આવતો। આપણે અપલોડ કરી દીધું છે। તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમને કોપીરાઇટ અહીંયા જોવા મળશે, ધીસ ઇઝ ઓડિયો મેથડ એક્શન રેકોર્ડિંગ। તો મિત્રો આ પ્રોબ્લેમ તમારે સોલ્વ કરવો હોય તો આના બે ઉપાય છે। એક તો પહેલાં તમારે જે પણ સોંગ તમે ડાઉનલોડ કર્યું હોય એ સોંગનું તમારે પહેલાં મેટા ડેટા ડિલીટ મારવાનું છે। તો મેટા ડેટા કઈ રીતના ડિલીટ મરાય, તો તમારે જે પણ સોંગ ડાઉનલોડ કર્યું છે એની પર તમારે રાઇટ ક્લિક કરવાની છે। રાઇટ ક્લિક કર્યા પછી મોર ઓપ્શનમાં જઈ તમારે એની પ્રોપર્ટીઝમાં જઈ પછી ડિટેલ પર ક્લિક કરી નીચે લખેલું રિમૂવ પ્રોપર્ટીઝ, અહીંયા તમારું છે રિમૂવ ફોલોઈંગ પ્રોપર એન્ડ ધીસ ફાઇલ, અહીંયા તમારે સિલેક્ટ ઓર કરી અને ઓકે કરી દેવાનું છે। ત્યારબાદ ફરી તમારે નીચે અહીંયા ઓકે કરી દેવાનું છે। તો મિત્રો તમારા બધા મેટા ડેટા ડિલીટ થઈ ગયા છે। હવે ફરી આપણે આ સોંગને અપલોડ કરી જોઈએ। જો ફરી પણ આવો પ્રોબ્લેમ આવે છે કે નહીં, તો ફરી આપણે આ સોંગને ફરી અપલોડ કરી જોઈએ છે મિત્રો। અહીંયા અપલોડ કર્યા બાદ કન્ટિન્યુ કરીએ છીએ। કન્ટિન્યુ કર્યા બાદ જોઈએ કે ફરી આવો જો ઓપ્શન આવે તો આપણે આને ફરી પણ જોઈ શકો છો ફરી પણ આવો પ્રોબ્લેમ આવે છે। હવે આપણે આને વિધાઉટ કોપીરાઇટ બનાવવા માટે શું કરવાનું, તો છેલ્લો ઓપ્શન છે તમારે FL સ્ટુડિયો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાનું છે। FL સ્ટુડિયો ઓપન કર્યા બાદ તમારે જે પણ સોંગ તમારે વિધાઉટ કોપીરાઇટ બનાવવાનું છે, જેમની અંદર પ્રોબ્લેમ આવે છે એ સોંગ તમારે અહીંયા ડ્રેગ કરી અને મૂકી દેવાનું છે, બરાબર છે। અહીંયા તમારે ઓડિયો ક્લિપ પર ક્લિક કરી દેવાનું છે। આપણું સોંગ FL સ્ટુડિયોમાં આવી ગયું છે। ત્યારબાદ તમારે રાઇટ ક્લિક કરવાની છે, ડબલ ક્લિક કરી બાદ તમારે અહીંયા પાન લખેલું છે એ તમારે ઓછું કરી દેવાનું છે। ત્યારબાદ સ્પીચ ચેન્જ કરી દેવાનું છે, નીચે પણ જે સ્પીચ છે એ બી તમારે ચેન્જ કરી દેવાનું છે। આટલું કર્યા બાદ તમારે આ સોંગને ફરી તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે ઓડિયોની અંદર। મિત્રો આપણે સોંગની અંદર પાન, વોલ્યુમ અને સ્પીચ એની ચેન્જ કરી દીધી છે, બરાબર છે। તો ઓટોમેટિક ચેન્જ થઈ ગઈ છે। ત્યારબાદ ફાઇલને આપણે આ સોંગને આપણે એક્સપોર્ટ કરી લઈશું MP3 ફાઇલની અંદર, બરાબર છે। ડાઉનલોડ કોઈ પણ ફોલ્ડરમાં લઈ એનું રીનામ કરી અને આપણે એક્સપોર્ટ કરી લઈએ, બરાબર છે। અહીંયા સેવ કરીને સ્ટાર્ટ કરી દઈશું એટલે આપણું સોંગ આપણી ફાઇલમાં આવી જાય। ત્યારબાદ આપણે આ સોંગને ફરી અપલોડ કરી જોઈએ, બરાબર છે। મેં એનું નામ ડેમો સોંગ રાખ્યું છે। ત્યારબાદ આ સોંગને ફરી મેં સુનો AI એપની અંદર અપલોડ કર્યું છે। હવે કન્ટિન્યુ પર ક્લિક કરું છું, જોઈએ મિત્રો આ સોંગ અપલોડ થાય છે કે ફરી એવો ને એવો સેમ પ્રોબ્લેમ આવે છે। તો મિત્રો તમે છેલ્લે સુધી જોતા રહેજો, બરાબર છે। આપણે સોંગને ક્રિએટ કરીશું અને બેસ્ટ સોંગ જે બને એને આપણે સાંભળીશું, છેલ્લે સુધી જોતા રહેજો। મિત્રો તમારે આવું સોંગ બનાવો તો તમારે એક તો આની અંદર તમારે પ્રો પ્લાન લેવો જ પડશે, પ્રો પ્લાન વગર શક્ય નથી। તમે જોઈ શકો છો મિત્રો આપણે જે પણ સોંગ જે પ્રોબ્લેમ આવતો તે સોલ્વ થઈ ગયો છે અને આપણે આ સોંગ અપલોડ કરી દીધું છે, બરાબર છે। ઓટોમેટિક એની લિરિક્સ આવી ગઈ છે, ઓટોમેટિક એની સ્ટાઇલ આવી ગઈ છે અને હવે આ સોંગ આપણે ક્રિએટ પર ક્લિક કરીશું એટલે એના બે સોંગ રેડી થઈ જશે, બરાબર છે મિત્રો। તો ચલો આ સોંગને આપણે ક્રિએટ કરી દઈએ અને આ સોંગ કઈ રીતના કેવું વાગે છે એ પણ આપણે છેલ્લે જોઈ લઈએ, બરાબર છે। તો બધું રેડી છે, લિરિક્સ બધું ઓકે છે। તો આ સોંગને આપણે ક્રિએટ પર ક્લિક કરીશું એટલે આપણા સોંગ બંને ક્રિએટ થવાના ચાલુ થઈ જશે। તો મિત્રો તમે જોઈ શકો છો બંને સોંગ અહીંયા આપણે શો મોર ઓપ્શનની અંદર અહીંયા તમને બંને સોંગ જોવા મળી જશે એક જ મિનિટની અંદર, બરાબર છે। આવી ગયા છે ઓપ્શન અને બંને સોંગ આપણે ક્રિએટ થઈ જશે, થોડી જ વારમાં ક્રિએટ થઈ જશે। સોંગ ક્રિએટ થઈ ગયા છે, ચાલો આપણે ચેક કરી લઈએ। તો સોંગ સાંભળજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। जात्यावर दळता नाये दासी मी तुझी पांडुरंगा नामदेवाच्या घरची जनी विठ्ठला विठ्ठला जनीचा देव